રમ્યા માંગુ ક્યાં વાર્તા સાંભળવી કોને ના ગમે તો આજે હું તમને સરસ મજાની સંપત્તિ શક્તિની વાર્તા કહીશ સાગર કાંઠે કુટુંબની સાથે એક ટીટોડી રહેતી હતી એક વાર એને ઈંડા મૂક્યા નાના નાના ઈંડા મૂક્યા ઈંડા સેને સપના જોવે બચ્ચા આવે તેની રાહ જુએ હરખે રાહ જુએ હરખે રાહ જુએ એકવાર ટીટોડી ચડવા ગઈ ત્યારે સાગરમાં જોરદાર ભરતી આવી તે ટીટોડીના બધા ઈંડા સાગરમાં તણાઈ ગયા ટીટોડી આવીને ખૂબ રડવા લાગી ક્યાં ગયા મારા ઈંડા પ્યારા ઈંડા ક્યાં ગયા નહીં જીવી શકું હું મારા ઈંડા વગર નહીં જીવી શકું એટલામાં ટીટોડીને સાગર પર શક ગયો ટીટોડીએ સાગરને વિનંતી કરી હે સાગર દેવ મને મારા ઈંડા પાછા આપી દો સાગર કહે નહીં આપું તું આટલી અમથી ટીટોડી મારું શું બગાડી લેવાની એમ તો સાંભળો સાગરજી જેવી રીતે તમે ટીપે ટીપે ભરાઈ શકો છો એવી રીતે તમે ટીપે ટીપે ખાલી પણ થઈ શકો છો હું પક્ષીઓની નાક બધી ભેગી કરીશ તે તમને પૂરી દઈશ સાગર કહે જા ટીટોડી તારાથી થાય તે કરી લેજે ટીટોડી તો પક્ષીઓની નાક બધી ભેગી કરવા લાગી ચકલી બેન આવો કોયલ બેન આવો પોપટ મેના અને હંસ આવો ઘુવડભાઈ આવો બાજભાઈ આવો બધા પક્ષીઓ મારી મદદે આવો તરિયો પુરાવો મારા ઈંડા અપાવો પછી તો પક્ષીઓની નાક બધી ભેગી થઈ અને શરૂ થયો દરિયા કાંઠે મહાસંગ્રામ ટીટોડી અને સાગર બેનો સંગ્રામ કોઈ તણપલું લાવીને નાખે તો કોઈ ધૂળ લાવીને નાખે કોઈ કાકરી નાખે તો કોઈ પથ્થર નાખે એ બધા પક્ષીઓ સંપીને દરિયો પુરાવા લાગ્યા પણ આ શું થયું માણ થોડો દરિયો પુરાનો આ તો દરિયામાં છલાંગ અને બધી મહેનત પાણીમાં એટલામાં વિષ્ણુ ભગવાનના વાહન અને પક્ષીઓના દેવતા ગરુડદેવ પાસે સંગ્રામની વાત પહોંચી અને ગરુડદેવ તો તરત જ પક્ષીઓની મદદે આવી ગયા અને પક્ષીઓ બધા ગાવા લાગ્યા ગરુડયા સરદાર હવે તો આજ અમારી જીત છે સાગરે ઈંડા પાછા દેવા પડશે નહીં તો આજે મીના મટી જશે એ બધા પક્ષીઓ પાછા દરિયો પૂરવા લાગ્યા એમાંય ગરુડદેવ પોતાની મોટી પાંખ વડે એક સપાટો મારે તાતો દરિયો 10 ગાવ 20 ગાવ એમ કરતા ધીરે દરિયો પુરાવા લાગ્યો સાગરને હાય પડી ગયો હવે તો મારી જ ગયો મારે મારું અભિમાન મૂકવું જ પડશે સંપત્તિ શક્તિ તમે વાત સ્વીકારવી જ પડશે સાગર દેવ ટીટોડીના ઈંડા લઈ ગરગરતા ટીટોડી બેન પાસે આવ્યા અને કહેવા લાગ્યા હારી ગયો હું તો હારી ગયો ટીટોડી બેન મને માફ કરો આ તમારા ઈંડા પ્યારા ઈંડા હારી ગયો હું તો હારી ગયો તમે હું તો હારી ગયો ટીટોડીને એના ઈંડા પાછા મળી ગયા અને એ તો ખુશ થઈ ગઈ તો બાળ મિત્ર આ વાર્તા પછી આપણને એ બોધ મળે છે કે સંત્યાજ વિજય અને સંત્યાજ શક્તિ